હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટણી. ઉનાળો શરૂ થાય એટલે કેરીની સિઝન ચાલુ થઈ જાય. કેરી જ્યારે કાચી હોય ને ત્યારે જ કેરીની બનાવેલી ચટણી જમવાનો ટેસ્ટ વધારી દે છે. થેપલા હોય કે રોટલી શાક, કેરીની ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો બનાવીશું. તો મારી રેસીપીના વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. તો કેરીની ચટણી બનાવવા મેં અહીં 2 કેરી અને 2 ડુંગળી લીધી છે. તો સૌથી પહેલાં આપણે 1 કેરીની ચટણી બનાવી લઈશું. તો તેનો નીટાનો ભાગ કાઢી લેવાનો અને તેને પીલરની મદદથી છોલી લઈશું. બસ આ રીતે તેને છોલી લેવાની છે. છોલાઈ ગયા પછી તેને વચ્ચેથી ભાગ કરી લેવાનો અને તેના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના. તેનો ગોટલીનો ભાગ પણ કાઢી લઈશું. બસ આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. તો કેરીને બહુ પાકી નહીં લેવાની. પાકી કેરી ચટણીમાં બહુ મજા નથી આવતી બનાવવામાં. તો આ રીતના ટુકડા થઈ જાય એટલે ડુંગળીના પણ આપણે એ રીતે ટુકડા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં ડુંગળીના ટુકડા કરી લીધા છે. હવે કેરી અને ડુંગળી બંનેને એક મિક્સર જારમાં આપણે લઈ લઈશું. કેરીના ટુકડા જેટલા હોય વાડકી ભરી લેવાના, એને એટલો જ આપણે ગોળ એડ કરવાનો. તો તમે ગોળ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો લઈ શકો છો. તેમાં 1 ચમચી જીરું એડ કરવાનું, અડધી ચમચી વરિયાળી એડ કરવાની, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને બધું સરસ અધકચરું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે અધકચરું પીસી લીધું છે. તમે આનાથી ઝીણું પણ પીસી શકો છો. જો ઝીણું પીસેલું હશે તો પણ ચટણી સરસ જ લાગશે અને તે ઝીણું પીસેલું ભેળમાં પણ આપણે ઉપયોગ લઈ શકીએ છીએ. તો આ રીતે ચટણી રેડી થઈ ગઈ છે. હવે બીજી કેરીની ચટણી બનાવી લઈશું. તો બીજી કેરીની ચટણી બનાવવા મેં અહીં કેરી છોલી લીધી છે અને ડુંગળીને પણ છોલી લીધી છે. તો આ રીતની નાના જાળીવાળી મેં છીણી લીધી છે. તમે મોટી જાળીવાળી પણ છીણી લઈ શકો છો. તો આ ચટણી સ્વાદમાં પહેલી ચટણી બનાવી હતી ને એવો જ સ્વાદ આવશે, ખાલી બનાવવાની રીત થોડીક જુદી છે. તો આ રીતનું એનું છીણ કરી લેવાનું છે. જો તમે મોટી છીણી લેશો તો મોટું છીણ પડશે. તો મેં આખી કેરીને છીણી લીધી છે. હવે એ રીતે આપણે ડુંગળીને છીણી લઈશું. બસ બંને છીણી લીધું છે. તો છીણ કેરીનું અડધો કપ જેટલું હતું થયું છે. હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. તો છીણ અહીંયા અડધો કપ હતું એટલે હું એની સામે અડધો કપ ગોળ એડ કરું છું. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગોળ વધારે કે ઓછો લઈ શકો છો. જો કેરી વધારે ખાટી હોય તો ગોળની જરૂર વધારે પડે છે. હવે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું અને બધું મિક્સ કરી લઈશું. તો આમાં ગોળ ઓગળતા થોડી વાર લાગશે, 15-20 મિનિટ જેવું લાગશે ગોળને ઓગળતા. બસ આ રીતે બધું મિક્સ કરી લેવાનું અને તેને થોડીક વાર રહેવા દઈશું. બસ ઢાંકીને રહેવા દેવાનું એટલે ગોળ ઓગળી જાય. બસ તો બંને ચટણી બનીને રેડી છે. આ જે આપણે પછી બનાવેલી ચટણીનો ગોળ તમે જોઈ શકો છો કે ઓગળી ગયો છે. તો તમને આ બંને ચટણીમાંથી કઈ ચટણી વધારે પસંદ આવી તો તમે મને જરૂરથી કમેન્ટમાં જણાવજો અને તમે પણ આ રીતની ચટણી જરૂરથી બનાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.